આજે આપણો ત્રીજો દિવસ શિબિરનો અને અત્યારે આપણો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 17મા અધ્યાયમાં ગઈકાલે આપણે બીજા શ્લોક ઉપર ચર્ચા કરતા હતા, ત્યાંથી આપણે આગળ વધશું. વિષય આપણો મુખ્ય છે લોકોની શ્રદ્ધા, માન્યતા વિશેની વાત આવે. કારણ કે જેવી આપણી માન્યતા, આપણી શ્રદ્ધા, એટલે કે જેવી આપણી સમજણ હોય એવી આપણી શ્રદ્ધા એટલે કે માન્યતા હોય, અને જેવું માનતા હોય એવું આપણે કરતા હોય, અને જેવું કરતા હોય એવી આપણી સ્થિતિ થાય, એવી આપણી ગતિ થાય. આ બધું એવી રીતે આપણું જીવન હોય. પછી એ આધ્યાત્મિક માર્ગ કે વ્યવહારિક માર્ગ, બધી જગ્યાએ લોકોની જેવી સમજણ એવી એની માન્યતા, એવી માનતા, એવી કરતા આવે, એવી એવી ગતિ થાય. અહીંયા આપણો વિષય આધ્યાત્મિક છે, એટલે આપણે જોઈ ગયા આગળ 16મા શ્લોકમાં વાત થઈ હતી ને કે લોકોએ શાસ્ત્રમાં જે વિધિઓ બતાવી એ પ્રમાણે કરવું જોઈએ, તો એને જે આપણે અહીંયા આધ્યાત્મની વાત આવે એટલે પરમ તત્વ, પરમાત્મા, મુક્તિ કે મોક્ષની જ વાત સમજવાની. કારણ બાકી તો સંસારનું તો હાલે જ છે, એમાં તો હું વધારે વાત કરવાની હોય. જેને ભોગ જોઈએ છે એને કંઈ બહુ ઉપદેશ નથી, પણ જેને પરમ તત્વને પામવું એને જ પરમ સિદ્ધિ કીધી. પરમ તત્વ શું છે? તો દુઃખની આત્યંતિક નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ, એને આપણે મુક્તિ, મોક્ષ કીધો. વાત એક જ છે, અને જીવ માત્રનું લક્ષ્ય તો એક રીતે તો એ જ છે. જાણે અજાણે બધા આ પરમ આનંદની ખોજ કરી રહ્યા અને દુઃખમાંથી છૂટવાના પ્રયાસ કરી રહ્યા છે. એટલે એક રીતે તો જાણે અજાણે બધાનું લક્ષ્ય તો એક જ છે, પણ જેને ખબર નથી કે ખોટી દિશામાં શોધવાનો પ્રયાસ કરે, અને જેને કંઈક સમજાણ હોય એની દિશા બદલાઈ જાય અને સાચી દિશામાં આપણા પ્રયાસ થાય તો આપણને સિદ્ધિ મળે. એટલે ભગવાને 16મા અધ્યાયમાં કીધું હતું કે જે શાસ્ત્રથી વિરોધ કરે, શું કરવું શું ન કરવું, વિહિત અવિહિત, આ બધું આપણે હમણાં જોતા હતા ને. વિહિત એટલે જે શાસ્ત્રોએ વેદોએ વિધાન કર્યું કે આ કરો, કરવાનું જે વિધાન કર્યું વિહિત કહેવાય, અને આ ન કરો એ વિધાનને અવિહિત કહેવાય. એ આદેશ છે શાસ્ત્રોનો કે તમારે સુખી થવું હોય, પરમ શાંતિ, આનંદ, આ બધું જોતું હોય તો આવું કરવું ને આવું ન કરવું. તો આપણને જે આપણું ઈચ્છિત, જે આપણી ઈચ્છા પૂરી થાય અથવા તો આપણું ઈચ્છિત જે કંઈ ફળ છે પ્રાપ્ત થાય. એટલે હવે શાસ્ત્રોની વાત આવી એટલે અર્જુન પછી પ્રશ્ન કરે કે શાસ્ત્રો તો મોટા ભાગના જાણતા ન હોય, અને એ લોકો એની સમજણ પ્રમાણે તો બધા પૂજે છે કોઈને કોઈ દેવોને, એના ઈષ્ટ માનતા હોય, ભગવાન માનતા હોય કે દેવ, એની બધાની કરતા હોય. તો એની ગતિ શું થાય? કારણ કે 16મા અધ્યાયમાં કીધું કે જેની આ દેવી સંપત્તિ છે, જે આ વિધાન પ્રમાણે કરે છે એની એ દેવી સંપત્તિ કહેવાય, એ મુક્તિને પામે. અને જે એની વિરુદ્ધ કરે, શાસ્ત્ર વિરુદ્ધ, એની સમજણ પ્રમાણે, માન્યતા પ્રમાણે, અથવા એને ઠીક લાગે એવું, તો એની ગતિ એ અધોગતિ થાય, એને આસુરી સંપત્તિ. એટલે અહીંયા અર્જુનને પ્રશ્ન થયો કે તો પછી આને આસુરીમાં ગણવા કે દેવીમાં? તો ગણાય ને, શાસ્ત્ર તો જાણતા નથી, પાછા એને કરે એ ખરા કંઈ સમજાય એવું, તો પછી આસુરી સંપત્તિ અધોગતિમાં જાય કે શું થાય? એટલે ભગવાન કહે કે એની જેવી એની પ્રકૃતિ અનુસાર, પ્રકૃતિ એટલે રજોગુણ, તમોગુણ, સત્વગુણ, એટલે જેવી જેની પ્રકૃતિ એવી એની સમજણ, એવી એની શ્રદ્ધા, એવી એની ગતિ. એટલે એવું એક એમ ન કહી કે બધાનું આમ જ થાય, ત્રણેયના ભેદ પડી જાય. જેની સાત્વિક વૃત્તિ હશે એનો અલગ, એની માન્યતા, સમજણ, શ્રદ્ધા અલગ રહે, એની ગતિ અલગ થાય. તમોગુણ, રજોગુણ, ગઈકાલે આપણે જોઈ ગયા કે રજોગુણિક સત્વગુણ વાળા વિવેક છે, સમજણ છે, તો એ ધીરે ધીરે સમજણ પૂર્વક કરે તો એની ગતિ સાચી દિશામાં થાય અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય. રજોગુણીનો ગઈકાલે આપણે જોઈ ગયા કે એને તો ઈચ્છાઓ, કામનાઓ, સંસારિક ભોગની વધારે હોય, એટલે એ કદાચ સમજણથી કરતા હોય તો અંતે તો ઈચ્છા છે એટલે એનું ફળ આવે એટલે ભોગવવું પડે. ભોગવવું પડે એટલે એ અંતે તો સંસારમાં જ રહીએ, એ કે જેને આપણે મુક્તિ મોક્ષ કે એ પ્રાપ્ત ન થાય. હા, એનો શુભ કર્મ હોય ને એની એવી ઈચ્છાઓ હોય ભોગની, તો એને ભોગ મળે, ઉર્ધ્વલોકમાં જાય, સ્વર્ગલોક કે જેને કહીએ એમાં, અને એને ભોગવાઈ જાય, કર્મનું ફળ ભોગવાઈ જાય, એટલે ફરી પાછા અહીંયા મનુષ્ય લોકમાં આવે. બસ આવી રીતે ચડ ઉતર થયા કરે. અને જે તમોગુણી છે એ તો
મૂળ ગતિ છે એની સમજણ વિનાના ઠીક લાગે એમ કરે છે, અને એના તો શુભ તો હોય જ નહીં. તામસિક પ્રકૃતિ વાળો લગભગ શાસ્ત્ર વિરુદ્ધ જ અધમ કૃત્ય જ કરતો હોય, એટલે એને તો સ્વર્ગમાં લોકમાં જવા ના પડે, એ અધમ દિશામાં જાય, અધોગતિમાં જાય. એટલે કે આપણે આગળ 14મા અધ્યાયમાં જોઈ ગયા કે માયા કેવી રીતે બંધન કરે, 3 ગુણ કેવી રીતે છે, 3 ગુણવાળાની ગતિ શું થાય. તો એમાં બતાવ્યું છે કે જેનો મૃત્યુ વખતે તામસિક સ્થિતિ હોય, તમો ગુણ હોય જો એ સમયે, તો એની અધમ ગતિ એટલે કે પશુ પક્ષી નીચેની હોય, મનુષ્યથી નીચેની હોય. મનુષ્ય મધ્યલોકમાં છે, મનુષ્ય લોક અથવા મનુષ્ય દેહ એ મધ્યમાં છે, ઉપરના બધાને ઉર્ધ્વ કહેવાય, આ બધા અધોલોક કહેવાય. એટલે આપણે મધ્યમાં છે એટલે શુભ કરીએ તો ઉર્ધ્વ દિશામાં જઈએ, અશુભ કરીએ તો નીચે જઈએ. આ ઉપર નીચે ગતિ આપણે અનાદિથી આવી રીતે ભટકીએ છીએ. એટલે એ વિષય આપણે આગળ જોઈએ કે કોની કેવી પ્રકૃતિ પ્રમાણે સમજણ શ્રદ્ધા હોય, શું એની ગતિ થાય. એટલે મૂળમાં એવું કહેવાય કે બધાની સ્વાભાવિક રુચિ એ હોય છે કે હું સઘળા દુઃખોથી છૂટી જાઉં અને સદાને માટે નિત્ય સુખ અથવા મહાન સુખ મળી જાય. આ બધાની જેવી સમજણ હોય, પણ બધાનો આશય કે ઈચ્છા તો એ જ હોય. આ સમજણ ન હોય ને ઉલટું કરતા એ જુદી વાત છે. બાકી પાપી દુરાચારી, જેને આપણે રાક્ષસ જેવા કહીએ, અધમમાં અધમ કે એ માણસોને અંતે તો જીવ છે, એ પણ એને સુખી થવું, દુઃખમાંથી છૂટવું અને પરમ આનંદ કયો, મહાસુખ કયો એને જોઈએ. પણ અજ્ઞાનવશ એ ઉલટું કરે છે અને જાય સુખ લેવા, અંતે દુઃખને પ્રાપ્ત થાય છે. એટલે કે એને પણ મહાન સુખની જ ઈચ્છા હોય. આવી રુચિ દરેક પ્રાણીની અંદર રહે છે. અહીંયા પ્રાણી માત્ર લઈ લીધા પછી પશુ પક્ષી પ્રાણી બધાને કહે કે બધાને સુખ, કોઈ દુઃખ છે, કૂતરું આવે તો રોજકારે રોટલો આપીએ તો પગમાં લોટવા મારીએ તો એ ભાગે. તો દુઃખ તો કોઈને જોતું ને, સુખ જોઈએ બધા પ્રાણી માત્ર. એટલે કે પ્રાણી માત્રની આવી અંદરથી રુચિ તો આવી જોઈએ. આવી અંદરની રુચિ એક જાગૃત રહે. તેઓમાં પાછલા જન્મોના જેવા સંસ્કારો છે અને આ જન્મમાં તેઓ જેવા માતા પિતા ને ત્યાં જન્મ્યા, જેવા વાતાવરણમાં રહ્યા, જેવું તેઓને શિક્ષણ મળ્યું, જેવા તેઓની સમક્ષ જે કંઈ આ જગતના અનુભવ દ્રશ્યો આવ્યા, અને તેઓ જે ઈશ્વરની વાતો, પરલોક તથા પુનર્જન વાતો, મુક્તિ બંધનની વાતો, સત્સંગ કુસંગ વાતો જે બધું સાંભળતા રહ્યા, એ બધાની તેઓના ઉપર અસર થાય. એટલે કે એ બધાના સંસ્કાર પડે. અસર એટલે આ અંતઃકરણમાં એના સંસ્કાર પડી જાય, અને એ સંસ્કાર હોય એવો એનો સ્વભાવ, એની પ્રકૃતિ કે એવો એ માણસ બને. માણસના ભેદનું કામ પડે, બધાના સંસ્કાર જુદા જુદા છે. એટલે દરેક માણસ જુદા જુદા હોય. કોઈ બે એક સરખા માણસ ના હોય. બે વસ્તુ અહીંયા જગતમાં કોઈ સમાન હોય જ નહીં, હંમેશા ભેદ રહેવાનો. એટલે કારણ કે એ અનાદિથી સૌની યાત્રા અલગ અલગ છે. એક જીવ આ યોનિઓમાં પડતો એક બીજામાં આવ્યું, તો એ બધું જે કે એને અનુભવ લીધા, સાંભળ્યું, જોયું, માન્યું, જે કંઈ આજુબાજુ કરતા હતા એને જોઈને પોતે જે તે કંઈ સમજણ ઊભી થઈ, એ બધા એનો સ્વભાવ બની ગયો હોય. કે સ્વાભાવિક રીતે એ પછી એવું જ કરે. એટલે એને આવી બધી એના અસર પડી ગઈ. અસર એટલે એના સંસ્કાર પડી ગયા, વાસના. એ અસરથી તેઓની એક ધારણા બને. એટલે એને ઉપરથી એનો એક નિશ્ચય થાય. ધારણા એટલે નિશ્ચય થાય કે આ બરાબર છે ને આ કરાય. તો એ પછી એની સાત્વિક, રાજસિક, તામસિક જેવી પ્રકૃતિ તેના અનુસાર તેઓ તે ધારણાને પકડે. પછી તો એ ત્રણેયની સમજણ જુદી જુદી છે. એકનો સાત્વિક સ્વભાવ છે, એકની રજોગુણ, તમો બધાય ધારો કે એમાંથી પસાર થયા હોય, પણ ત્રણેયના ગુણને પ્રમાણે એની અંદર ધારણા એટલે કે માન્યતા, સમજણ જુદી જુદી ઊભી થાય. ઘણીવાર એક પ્રકૃતિ એક તામસિક પ્રકૃતિ છે, એના આ બધા એની અસર જુદી પડતી, અથવા તો એને એવું સમજાતું હોય વસ્તુ તો એકને ત્રણેય અનુભવ કર્યો, પણ એકને સાત્વિક બુદ્ધિનો હશે તો એની સમજણ એમાંથી જે સાર લીધો હશે એનો અલગ હશે, રાજસિક, તામસિક. એટલે જેવો એનો સમજણ, જેવો કક્ષા એની સમજણની, એવું એને સમજણ. વાત તો એકને એક હોય. આવે ને પેલા ઓલા ઇન્દ્રને બધા ગયા હતા એમ કે લેવાનું, બોધ તો એક જ હતો, બધા અર્થ હોવો રીતે કર્યો અને એ પ્રમાણે જઈને કરવા માંડ્યા. એટલે જેવું જેને સમજાય એવું એ કરે.
એટલે પ્રકૃતિ અનુસાર આવી રીતે ભેદ પડી જાય. તેના અનુસાર તેઓ તે ધારણાને પકડે અને ધારણા અનુસાર જ તેઓની રુચિ અથવા શ્રદ્ધા અથવા તો માન્યતા એવી બંધાય. તેમાં સાત્વિકી શ્રદ્ધા પરમાત્માને પંથે લઈ જનારી. સાત્વિક છે એનામાં વિવેક હોય, સત્વ ગુણ પ્રધાન હોય, એનામાં સમજણ હોય, એટલે એ જેવું હોય એવું એ સમજી શકે. રાજસિક તામસી પ્રકૃતિવાળા જેવું હોય એવું ન સમજાય, એને કંઈક એની સમજણ પણ જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ આપણા શાસ્ત્રોનો મત છે. વસ્તુ એકની એક હોય, સૌની દ્રષ્ટિ પ્રમાણે એને બધાને જુદું જુદું દેખાય તો સમજાય, જુદું જુદું માને. સાત્વિક વાળા તો પરમાત્મા તરફ, કારણ કે એને એ સમજાય કે આપણું કલ્યાણ, આજે સુખની વાત કરે કે મહાસુખ જોઈએ ને દુઃખની નિવૃત્તિ જોઈએ, તો એને એ સમજાય કે મહાસુખ જોતું હોય તો આવું કરવું જોઈએ અથવા આવું ન કરવું જોઈએ. તો એના વિવેકને લીધે, સમજણને લીધે એ સાચી દિશામાં જાય અને એક દિવસ સત્વગુણ પ્રધાન હોય એ જ પરમ સિદ્ધિ, આ મહાસુખને જે કંઈ આપણે કે મહાપદ ને એ બધાને પ્રાપ્ત એ થાય. મૂળ તમોગુણીને મૂઢ ચિત્ત કીધું. તમોગુણી માણસો મૂઢ ચિત્ત, મૂઢ અને રજોગુણીને ક્ષિપ્ત ચિત્ત કીધું. ક્ષિપ્ત એટલે બહિર્મુખ જ વધારે રહેતું હોય. તમોગુણીનો તો એકદમ મૂઢ છે, જડ છે, અભિમાની, અહંકારી, બેહોશ જેવું એનું આળસ, પ્રમાદ. એટલે એ મૂઢ ચિત્તને તો કોઈ આમાં એ તો સાંભળે એમ નથી કઈ ઉપદેશ કે આ રજોગુણી વાળા છે એનું સાંભળે પણ ચિત્ત સ્થિર જ નથી, બહિર્મુખ વધારે રહે એટલે એનું મન સ્થિર ન હોય. કદાચ સાંભળતા હોય આ બધું હાલતું હોય તો રજોગુણી તો મન ક્યાંનું ક્યાં આટા મારતું હોય. એટલે અધકચરો હાઈબ્રિડ હોય ને, હાઈબ્રિડમાંથી વળી કેટલું સમજણ હોય ને, સમજણમાંથી વળી કેટલું પાલન કરે જીવનમાં. એટલે એવી વાત છે. એટલે કે ક્ષિપ્ત અને મૂઢ આ બેને તો યોગમાં તો એને અધિકાર નથી દીધો કે એ આ ન કરી શકે. જે નિરોધ અવસ્થા ચિત્તની છે, જેને આપણે સમાધિ કહીએ, યોગ ચિત્તવૃત્તિ નિરોધ, એને યોગની વ્યાખ્યા જ આ છે. આપણે કહીએ યોગ કરો, યોગ એટલે શું? તો કે ચિત્તવૃત્તિ નિરોધ એટલે કે મન વિચાર નિર્વિચાર થાય, વૃત્તિઓ શાંત થાય. એ વૃત્તિઓ જ્યારે શાંત થાય છે ને એવી અવસ્થામાં જ સ્વરૂપનો બોધ થાય. ત્યારે આપણે આપણા સ્વરૂપમાં સ્થિતિ થાય ને ત્યારે એને સમજાય કે સોહમ, હું બ્રહ્મ છું, હું આત્મા છું, એવું એને ત્યારે સમજાય. એને જ આપણે યોગ કીધો અથવા તો એને સમાધિ કહીએ. તો એ તો લક્ષ્ય તો એ છે યોગનું. તો આ મૂંઢ અને ક્ષિપ્ત વાળા તો એ ન કરી શકે. વિક્ષિપ્ત ચિત્ત ત્રીજો છે એ સાત્વ ગુણ પ્રધાન છે. વિક્ષિપ્ત એટલે એનું મન એનું બહિર્મુખ તો થતો જ હોય, પણ એ અંતર્મુખ થઈ શકે, કંઈક અંદર ઘડી સ્થિર થતું હોય, સતત બહિર્મુખ ન રહેતું હોય. તો એ જે અંદર થોડોક સ્થિર થઈ શકે ને એ ધીરે ધીરે અભ્યાસ કરીને એકાગ્રતા સાધી શકે. ચોથી ચિત્તની અવસ્થા એકાગ્રતા છે. વિક્ષિપ્ત થોડો એકાગ્ર થાય કે એકાગ્ર થાય તો અંતિમ જે નિરોધ અવસ્થા છે કે ચિત્ત વૃત્તિઓ શાંત થાય, એ અવસ્થા જે અંતિમ લક્ષ્યતા પહોંચી શકે. એટલે અહીંયા આ જ વાત કરે કે આ સત્વગુણ વાળો છે એને તો સમજાય વિવેક એટલે એ પરમાત્મા તરફ, અધ્યાત્મ તરફ આગળ વધે. અને રાજસી તામસી શ્રદ્ધા સંસાર તરફ લઈ જાય, સંસાર તરફ લઈ જાય. કારણ કે એ જ આસુરી સંપત્તિ છે. દેવી સંપત્તિ તો બધાની અંદર સ્વાભાવિક રહેલી જ છે, પણ આ આસુરી સંપત્તિને લીધે દેવી સંપત્તિ દબાયેલી રહે, પ્રગટ નથી થતી. આગળના અધ્યાયમાં આપણે જોઈ ગયા કે દેવી સંપત્તિ મેળવવાની વસ્તુ નથી. દેવી સંપત્તિ આપણો આત્મા, આપણા સ્વરૂપનો સ્વાભાવિક આ બધા ગુણ છે. એટલે આ આસુરી જો દૂર થાય તો દેવી સંપત્તિ આપણી અંદર છે એ પ્રગટ થવા માંડે. તો સાધારણ ભજન જે આવી રીતે જે માણસો કરતા હોય ધીરે ધીરે એનું જીવન આવી રીતે બદલાતું જાય. એને જેમ સમજાતું જાય એમ આ બધું એના નિષેધ થવા માંડે, એના જેમ સમજાતું એમ છૂટવા માંડે. આ બધું આસુરી પણ હોય એ ધીરે ધીરે પોતાને સમજાય, પોતાના દોષો ધીરે ધીરે છૂટવા માંડે. અને એ છૂટી જાય એટલે આ પ્રગટ થવા માંડે અંદરથી. છે જ તો દબાયેલા હતા જ બધા. તો એ સંપત્તિ એની ઉપર ધૂળનું આવરણ હોય ને, ખજાનો તો પડ્યો હતો પણ ઉપર ઢંકાયેલું હોય તો છે જ તો એ અહીંયા કે આ રાજસી તામસી શ્રદ્ધા તો સંસાર તરફ લઈ જાય. એની સમજણ એવી છે, એને ભોગ જોઈએ છે, એને તો આળસુ, પ્રમાદી, મૂંઢ છે, તો એ તરફ જ જાય ધીરે ધીરે. ગીતામાં જ્યાં જ્યાં સાત્વિકતાનું વર્ણન થયું છે તે પરમાત્માની તરફ જ લઈ જનારી છે. જ્યાં સત્વગુણ આવે ત્યાં સમજ સાત્વિકી શ્રદ્ધા કે તો સમજવાનું એ
પરમ તત્વ તરફ, પરમાત્મા તરફ, આધ્યાત્મ તરફ લઈ જનારી, આપણે એનો અર્થ એ કરવાનો. આથી સાત્વિકી શ્રદ્ધા પારમાર્થિક થઈ અને રાજસિક તામસિક શ્રદ્ધા સાંસારિક થઈ. બે છે, વ્યવહારિક ને પારમાર્થિક કયો કે સાંસારિક અને પારમાર્થિક કયો. અર્થાત સાત્વિકી શ્રદ્ધા દૈવી સંપત્તિ થઈ અને રાજસિક તામસિક શ્રદ્ધા આસુરી સંપત્તિ થઈ. દેવી સંપત્તિને પ્રગટ કરવાના અને આસુરી સંપત્તિનો ત્યાગ કરવાના ઉદ્દેશ્યથી અહીં આ 17મો અધ્યાય લીધો છે કે આપણને સમજાય કે દેવી સંપત્તિ શું છે, આસુરી શું છે. તો ધીરે ધીરે આપણી આસુરી સંપત્તિ દૂર થાય અને આપણામાં સાત્વિક એટલે કે દૈવી સંપત્તિ આપણામાં પ્રગટ થાય. અહીંયા હેતુ જ આ છે. બધા શાસ્ત્રોના આ 17મા અધ્યાયનો મૂળ હેતુ એ છે, મનુષ્યને સાત્વિકી શ્રદ્ધા દૈવી સંપત્તિ ગ્રાહ્ય છે અને રાજસી તામસિક શ્રદ્ધા આસુરી સંપત્તિ ત્યાજ્ય છે. બસ આપણે આ બે વસ્તુ સમાન. આપણે મેળવવા જવું, ગ્રહણ કરવા એવું કે કરવા જેવું શું છે, તો કે આ દૈવી સંપત્તિ પ્રાપ્ત કરવા જેવું, ગ્રહણ ગ્રાહ્ય એટલે પ્રાપ્ત કરવા જેવું એ છે. અને ત્યાજ્ય શું છે, તો કે આસુરીપણું એ ત્યાજ્ય છે. આપણે આ રસ્તે સીધીને રસ્તે હાલવું છું, આ કીધું ને મહાસુખ જોઈએ, પરમાનંદ જોઈએ, દુઃખમાંથી છૂટવું હોય, તો આપણે માટે આ ગ્રાહ્ય એટલે કે ગ્રહણ કરવા જેવું, જીવનમાં લાવવા જેવું, આચરણમાં લાવવા જેવું, કરવા જેવું એ છે. ન કરવા જેવું આ બધું એ અવિહિત અને અવિહિત. તો જે મનુષ્ય પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેની શ્રદ્ધા સાત્વિકી હોય છે. જે મનુષ્ય આ જન્મમાં તથા મૃત્યુ પછી પણ સુખ સંપત્તિ સ્વર્ગ વગેરે ઈચ્છે છે તેની શ્રદ્ધા રાજસી હોય. અહીંયા ભાગ પાડી દીધા. જે કલ્યાણ છે, કલ્યાણ એટલે કે મુક્તિ મોક્ષ એ જ કલ્યાણ. સંસારથી બંધનથી છૂટવું એ જ કલ્યાણ. સંસાર તો અહીંયા શ્રેય ને પ્રેય માર્ગ કીધા. શ્રેય માર્ગ એટલે કલ્યાણનો માર્ગ, પરમ તત્વનો માર્ગ, અને પ્રેય માર્ગ એટલે ભોગ તરફ જવું, સંસાર તરફ જવું. તો બે જ ગતિ છે અહીંયા. સંસાર એ છે એ પ્રેય માર્ગ છે, અને જેને વિવેકથી સમજણ ને જે મુક્તિ તરફ મોક્ષ તરફ જેને ગતિ થઈ એ બધા શ્રેય માર્ગ. જે મનુષ્યો પશુઓની જેમ મૂંઢતાપૂર્વક કેવળ ખાવા પીવા, ભોગ ભોગવા તથા પ્રમાદ, આળસ, નિંદ્રા અને રમત એની રમતોમાં ટૂંકામાં ધ્યાન હોય, તમાશા વગેરેમાં લાગેલો રહે છે, એની શ્રદ્ધા તામસી હોય. આ બધા આળસો, પ્રમાદી, મૂંઢ, ભોગ ભોગવા, નિંદ્રા, આવા તમાશાઓમાં મનોરંજનમાં જેનું જીવન જાતું હોય એને કીધું કે એ તામસિક કીધી છે એની શ્રદ્ધા. તો સાત્વિકી શ્રદ્ધાને માટે સૌથી પહેલી વાત એ છે કે પરમાત્મા છે. એક તો એ સ્વીકારે, સાત્વિક શ્રદ્ધા છે એ સ્વીકારે કે આવું પરમાત્મા કે પરમાનંદ કે પરમ સુખ કે મુક્તિ કે મોક્ષ એવું કંઈક છે, એવું એ માને છે. નહીં માને એટલે તો એ બાજુ એનો પ્રયાસ એ બાજુનો હોય. બાકી તો ઓલા બેને તો એ માનતાય નથી, એ બાજુ ધ્યાને નથી, માનતા નથી. એને તો હામું દેખાય એમ થાય કે બસ મેળવી લે, મજા કરીએ, ભોગવી લે, બીજું વિચારે નથી, બીજું કોઈ સમજણે નથી એનામાં. કે સાત્વિકી શ્રદ્ધાને માટે સૌથી પહેલી વાત એ કે પરમાત્મા છે, આ સ્વીકાર. આસ્તિક કે આસ્તિક ને નાસ્તિક. શાસ્ત્રોમાંથી, સંત મહાત્માઓ પાસેથી અને ગુરુજનો પાસેથી સાંભળીને પૂજ્ય ભાવની સાથે એવો વિશ્વાસ થઈ જાય કે પરમાત્મા છે અને એમને પ્રાપ્ત કરવા છે. આનું નામ શ્રદ્ધા, આ સાત્વિક શ્રદ્ધા. આ બધું ક્યારે ન થાય? શાસ્ત્રો કંઈક વાંચ્યા હોય, સાંભળ્યા હોય, ગુરુજનો મહાપુરુષો પાસે જઈને બેઠીને સત્સંગ કર્યો હોય, તો આ બધાથી ધીરે ધીરે એને એવો વિશ્વાસ રહેશે કે પરમાત્મા છે અને મારે પરમાત્મા પ્રાપ્ત કરવા. અને છે એવું સમજાય તો બધાને એ જ જોઈએ ને. હા, પરમાત્માને આપણે કંઈ માણસ માનતા હોય તો નહીં મળે. તો પરમાત્મા એ જ આનંદરૂપ, મુક્તિરૂપ, મોક્ષરૂપ છે જેને આપણે ઈચ્છીએ છીએ. નિત્ય આનંદ અને પરમ આનંદ અને દુઃખની નિવૃત્તિ એ જ પરમ પદ છે. જ્યાં સુધી આપણે પરમાત્મા કંઈક વ્યક્તિને ઉપર બેઠો માનીએ ત્યાં સુધી કે આપણે એને કામ જરૂર, મારે તો કામ થવું જોઈએ. એવા પરમાત્માને ઈચ્છતા હોય તો હું કામ ઈચ્છે એ મળી જાય ને તો મારું કામ કઢાવી લો, આ માગી લો, આ માગી લો. કારણ કે એને તો એ માણસ માને, આપણે દિવ્ય છે કદાચ, પણ આપણા જેવો માને તે મળી જાય તો આપણે ઈચ્છાઓ પૂરી કરીએ કે આ મારે જોઈએ ભગવાન, ભગવાન આ જોઈએ.
પણ એ કોઈ વ્યક્તિ નથી. જે પરમ આનંદ કે છે એ પરમ આનંદરૂપ એટલે સચ્ચિદાનંદ કીધા. સતચિત આનંદ એટલે કે એ આનંદ એવો છે કે નિત્ય છે. સત એટલે નિત્ય, એટલે એ આનંદ છે જેને આપણે આપણું સ્વરૂપ કહીએ, નિજ ધર્મ સ્વધર્મ. તો એ સનાતન ધર્મ એ છે કે એક તો એ નિત્ય છે. નિત્ય હોય તો નિત્ય સુખ મળે ને. બાકી સંસાર તો અનિત્ય છે. એનું કદાચ વિષય સુખ થોડું મળે તો એ વિષય જ અનિત્ય છે, પરિવર્તનશીલ છે. એટલે એમાં આપણને નિત્ય સુખ મળે નહીં. થોડી ઘણી ઝલક મળે, આપણે એમ થાય સુખી થયા તો હવે વહી ગયું હોય. એટલે એ નિત્ય નથી. અને અહીંયા નિત્ય છે. સત એટલે નિત્ય છે. પાછો એ ચૈતન્ય છે, જડ નથી. જડ વસ્તુમાં થોડું સુખ હોય, ચૈતન્યમાં સુખ હોય. ચૈતન્ય આપણું સ્વભાવ સ્વરૂપ છે. એટલે તો આપણે સુખ આવે ત્યારે અંદરથી જ આવે છે. અને અંતે જે પરમાનંદ પરમ સુખ મળે એ પણ પોતાના સ્વરૂપમાંથી જ મળે. સ્વરૂપ જ આપણું આનંદરૂપ છે. એટલે એને સત ચિત આનંદ કીધા. સત એટલે નિત્ય હોય, ચૈતન્ય એટલે ચિત એટલે ચૈતન્ય હોય, અને પછી ત્રીજું લક્ષણ એનું કીધું આનંદ. હા, આનંદ પાછો શબ્દ જે આપણે આ વ્યવહારમાંથી આપો આનંદ કરતા એવો નથી. એને સુખ કહેવાય, વિષય સુખ. ઓલો આનંદ છે ને એ ઘણી વાર આપણે આ આનંદ હારે હરખાવતા, એટલે આપણે પાછા વ્યવહારમાં એમ કે ઓ આનંદ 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 આનંદ. તો આનંદ શબ્દ એ વ્યવહારિક વિષય સુખને માટે લાગુ નથી પડતો. એ આપણું જો આપણું સ્વરૂપનું સુખ છે, આનંદ છે, એને માટે વપરાણો. એટલે સતચિત આનંદ એના માટે વપરાણો. 3 સ્વરૂપ લક્ષણ છે. પરમ તત્વ આત્મા, પરમાત્મા, બ્રહ્મ વિશે કહેવું હોય તો એના લક્ષણ શું? તો આ 3 એના લક્ષણ કીધા કે એક તો એ નિત્ય હોય, સત હોય, અને પછી ચૈતન્ય હોય, અને આનંદ એટલે આનંદ શબ્દની વ્યાખ્યા કરી અનંત હોય. જે અનંત હોય એમાં આનંદ હોય. એટલે આ આનંદ નહીં, પણ આનંદ એટલે તૃપ્તિ. કંઈ ઘટતું જ નથી, કંઈ અભાવ જ નથી, પૂરેપૂરો સંતોષ. અંદર સંતોષ નથી એટલે આપણે દોડીએ સંતોષ પ્રાપ્ત કરવા. આમાં સંતોષ નથી, બીજાની વાય દોડે, એમાં નથી, ત્રીજાની વાય દોડે. આ દોડ આપણી ચાલુ જ છે, સંતોષ થતો નથી. એટલે કે ન કે ધરાઈ જાવ એ નથી કઈ જોતો, એ સંતોષ. તો સંતોષ આમાં છે. જે અનંત હોય એમાં સંતોષ. જ્યાં કંઈક અંતવાળું છે એમાં સંતોષ મળે. કારણ કે એ અંતવાળું હોય તો એમ નિત્ય તો ન મળે. મર્યાદા આવી છે. અંત એટલે જ મર્યાદા, અને આ મર્યાદા છે, અનંત છે, એની કોઈ હદ નથી. સમયની રીતે અને આમ વિસ્તારની રીતે યાદ નહીં. એવું નહીં કે અમુક સમયે ભવિષ્યમાં પૂરું થઈ જાય એવું નહીં. અને આમ એનો વિસ્તારની રીતે પણ અનંત છે. એની કોઈ બાઉન્ડ્રી નથી. બાઉન્ડ્રી નો હોય અનંત હોય, નિરાકાર હોય અનંત હોય. આકાર હોય એટલે મર્યાદા ઉભી તો જ આકાર કહેવાય ને. બ્રહ્માંડ છે ગમે એવું હોય તો અંડાકાર છે, આકાર ઉભો છે એટલે હદ આવી ગઈ કે આવું હોય. તો જે બ્રહ્મ છે એ તો અનંત છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. આ બ્રહ્મ સૂત્રોમાં બ્રહ્મની વ્યાખ્યા કરી. બ્રહ્મ કયો? પરમાત્મા, આત્મા, આપણું સ્વરૂપ એ આવું છે. એટલે ન્યાય એને અનંત શબ્દ, આનંદ ને બદલે અનંત. સત્યમ જ્ઞાનમ, જ્ઞાન એટલે ચિત્ત, આપણે ચિત્તની જગ્યાએ જ્ઞાન રાખ્યું અને અનંત શબ્દ વપરાયો. તો એ અનંતતામાં તુષ્ટિ છે, પરમ તુષ્ટિ એટલે કે પરમ તૃપ્તિ, પૂર્ણતા, કોઈ અભાવ નહીં, કંઈ ઘટતું નથી. તો આવી રીતે સાત્વિક જે શ્રદ્ધા છે એ આવી રીતે એની સાત્વિક શ્રદ્ધા બંધાય. મહાપુરુષો, સાધુ સંઘ, શાસ્ત્રોનો આ બધું જે કંઈ એમણે અભ્યાસ કર્યો એના ઉપરથી, તો એ પરમાત્મા, એની શ્રદ્ધા તે પરમાત્માની તરફ ખેંચાય. અત્યારે તે પરમાત્માથી વિમુખ થઈને જે સંસાર તરફ વળેલો છે તે પણ સંસારમાં શ્રદ્ધા વિશ્વાસ હોવાથી જ વળ્યો છે. એ સંસાર તરફ વટણ સુધી શું કામ હતો? તો કે એને એમ હતું કે સંસારમાંથી સુખ મળી, એવી એની શ્રદ્ધા, એવી માન્યતા, એની સમજણ હતી. એટલે અટણા સુધી સંસાર તરફ હતો. એના ગતિ પણ એ તરફ હતી. એની ભોગની ઈચ્છાઓ આ તે સંસાર તરફ હતી. કારણ કે ત્યાં સુધી એની સમજણ અને શ્રદ્ધા એવી હતી કે આ મળી જાય એટલે સુખી થઈ જાય, આ મળી જાય સુખી થઈ જાય, આ મળી જાય એટલે હું બધી વ્યવસ્થા થઈ જાય, પછી મારે કંઈ દુઃખ નહીં આવે જીવનમાં. માણસ એટલે જ કરે ને. ઝાઝા પૈસા સત્તા હોય તો એને થાય ને કે ગમે એ ભલે ને આપણે ગોઠવી લેવું, આપણું દુઃખ આવી ગયું તો દૂર કરી દેવું, કંઈક મુશ્કેલી આવે તો એમાં નીકળી જાઉં અને કાયમ સુખની વ્યવસ્થા થઈ જાય. તો એવી એની શ્રદ્ધા હતી. હવે એને શું થયું? પરમાત્મા વિમુખ થઈને સંસાર તો વળેલો, પણ એને સંસારમાં શ્રદ્ધા વિશ્વાસ હોવાથી વળ્યો હતો.
પરંતુ જે વાસ્તવિક શ્રદ્ધા નથી, પરંતુ શ્રદ્ધાનો દુરુપયોગ છે, એ કોઈ વાસ્તવિક શ્રદ્ધા નથી. વાસ્તવિક એટલે કે એમાંથી કંઈ જે આપણે જોઈએ ઈચ્છીએ છીએ એમાંથી મળે એમ નથી. જેમ કે સંસારમાં તે રૂપિયા પર વિશેષ શ્રદ્ધા કરે, રૂપિયાથી સર્વ કાંઈ મળી જાય છે એવું એ માનતો હોય, તો આ કોઈ શ્રદ્ધા થઈ? એટલે વાસ્તવિક શ્રદ્ધા તો ના કે વાસ્તવિકતા તો નથી. કોઈને નથી મળ્યો જેવું કુબેર જેવો ભંડારીને પણ બધાને કોઈ બધાને ઘટે છે. કોઈને બ્રહ્મા જેવું એમ કે બધા ઉચ્ચકોટીના જીવ છે, બધાને ઘટે કંઈ. હજી મારે જોઈએ છે એ જ અભાવ છે, એ દુઃખનું કારણ છે. કંઈક ઘટે છે એ દુઃખનું કારણ છે. જે મળ્યું એમાં તૃપ્તિ નથી અને હજી કંઈક વિશેષ જોઈએ. કારણ કે એ મળ્યું એ અપૂર્ણ છે એટલે એમાં સુખ નથી મળતું, એટલે એને એમ થાય કે હજી વધારે મળે તો સુખ થાય, હજી આ મેળવી લઈએ તો સુખ થાય. એક શ્લોક છે શાસ્ત્ર, હું તો શ્લોક તો બહુ મહત્વને આપણે યાદ રાખવા કેટલું ભરપાઈમાંથી સારી લેવાનો છે કે હાવ ગરીબ માણસ હોય ને એને તો એમ હોય કે 100 રૂપિયા મળી જાય તો ઘણું. હાવ એની કંઈ લાંબી બહુ આવે ને કે 100 રૂપિયા મળી જાય તો આપણે ગોઠવાઈ જાય. 100 રૂપિયા વાળાને એમ થાય કે 1000 મળી જાય ને તો ગોઠવી લે. 1000 વાળાને લાખની ઈચ્છા થાય, લાખ વાળાને કરોડપતિ થવું, કરોડપતિને અબજપતિ થવું. અને અબજપતિ થઈ ગયા હોય ને એને પછી એમ થાય કે પૈસા તો છે પણ આપણે સત્તા હું આપણે કઈ ઉપજેતો નહીં. એને રાજા થવાની ઈચ્છા થાય કે રાજા હોય તો આપણે કઈ સત્તા, આ તો પૈસો તો ભેરો કે રાજા કાલે લઈ લઈએ, કોક લઈ લે. રાજા મોટો ને આપણાથી, પૈસા આવ્યા પછી સત્તાનો રાજા થાય. રાજાને એ થાય કે હું રાજા તો થયો પણ બીજા રાજા મારાથી મોટા છે, કાલે એ સળાઈ કરી ગયા, લઈ લે, લૂંટી જાય, મારું શું થાય? એટલે એ ચક્રવર્તી રાજા થવાની વાત આવે. આવે ને આપણા શાસ્ત્રોમાં યજ્ઞો કરો, આ કરો તો આ થવાય. તો એ કર્મકાંડ છે ટૂંકામાં. એ કર્મકાંડના નિયમ પ્રમાણે એવું થાય એવું નથી. બધું કર્મકાંડ એટલે એ તો ભૌતિક વસ્તુ મેળવવાની બધી વિધિઓ શ્રીધિઓ છે. તો એ ચક્રવર્તી રાજા થાય એટલે બધા એમ કે નમે ડાળે, બીજા રાજા બધા એને નમે લે, એનો સ્વીકાર કરી લે, એનું આધિપત્ય સ્વીકારે, એટલે એને પછી ભય ન રહીએ. પણ એને કોઈક દી વાત સાંભળે બીજા પાસેથી કે આપણી આ સમૃદ્ધિનું કંઈ ના આવે. ઇન્દ્રને પાસે દેવોનો રાજા છે, એને પહેલું આપણે તુચ્છ કહેવાય. એવું જયારે સાંભળે ત્યારે કે તો પછી આપણે કે એને તો માની લીધું કે મારા પાસે છે, હું મારા પાસે છે, સર્વ છે, એથી વધારે ખબર પડે. જયારે ખબર પડે કે આપણું કંઈ ના આવે, આપણે કોક નથી, આપણે ગામડામાં હોય ત્યારે ગામનો તો એ મુખ્ય હોય, એ ઉજળ ગામ એનો પ્રધાન, એને તો કે મારે પાસે બધું છે, પણ પછી સાંભળે કે આપણું કંઈ ના આવે. ભાઈ ટીવી રેડિયો આપણે તો અમેરિકામાં વા ફરવા છે, ના આપણી વાડી બેઠા બેઠા એ થાય કે તો વાંચે બોલો સાંભળીએ એટલે ઈચ્છા થાય. એટલે ઇન્દ્રની વાતો સાંભળે તો થાય કે તો મારે એ જોઈએ. એટલે વળી મન આ માન થોડુંક મેળે એમ થાય કે હરખાઈ જતા, બીજી ઈચ્છા આવું જાણીએ એટલે ઈચ્છા ઉભી થાય, એટલે ઓલો આનંદ આવતો હોય જાય. એટલે ઇન્દ્ર થવા પછી આ બધા રાજસુ યજ્ઞો ના કરે. ઇન્દ્રને ખબર પડે કે બ્રહ્મા મારાથી મોટા, આ બધું માલિક તો એ છે, તો એને એ થાય. એટલે કે છેક નીચેથી ઉપર સુધી બધાને કંઈ ને કંઈ ઘટે. એ અભાવ છે ને એ જ દુઃખનું કારણ છે. એમાં તૃપ્તિ નથી અને હજી જોઈએ, હજી અતૃપ્તિ છે, અસંતોષ છે, એ દુઃખનું કારણ. એટલે કીધું આત્મનીય આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞ તદુચ્યતે. એ જે આત્માથી જ આત્મા જે તુષ્ટ થઈ ગયા, સંતુષ્ટ થઈ ગયા, એ સ્થિત પ્રજ્ઞ. સ્થિત પ્રજ્ઞ પોતાના સ્વરૂપમાં જે સ્થિત થઈ ગયા એને તુષ્ટિ એટલે સંતોષ થઈ ગયો. પરમાનંદ કયો કે જે દુઃખને નિવૃત્તિ. તો આ બધી એની ધારણા આવી પછી બંધાય ને એ આવી બધી પ્રવૃત્તિ કરે ને અંતે એની એવી ગતિ થાય. તો રૂપિયાવાળાને એમ થાય કે રૂપિયા મેળવી લે, સત્તા મેળવી લે, પછી કે બાળપણમાં ખાવાના રમવાના પદાર્થો પૈસાથી મળતા, તો તેવું જોઈને એને થાય કે આપણે પણ આ બધું પૈસા આવે તો બધું ખરીદી લેવું, બધો આપણો દાયો થાય. જેઓને શાસ્ત્રોનું જ્ઞાન નથી અને સંતમાં આત્માનો સંગ પણ નથી, એવા મનુષ્યોની પણ પૂર્વ સંસ્કારોને કારણે પારમાર્થિક સત્તા હોઈ શકે. અહીંયા કીધું કે ધારો કે અહીંયા આપણે બધા કહેવાય સંસારી, પણ એકના પૂર્વના સંસ્કાર, એની હજી કંઈ શાસ્ત્ર વાંચ્યા ને ક્યારે કોઈ મહાત્મા પાસે ગયા નથી, સાધુ સંતમાં ગયા નથી, બધું હાથું, પણ એને પૂર્વના સંસ્કારોથી એવી સમજણ હોય. પૂર્વજન્મમાં એની કદાચ શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય, કોઈ સાધુ સંતો પાસે ગયા, સત્સંગ કર્યો હોય,
તો એ બધા પૂર્વજનોના સંસ્કારોને લીધે એનામાં સાત્વિક અને શ્રદ્ધા હોઈ શકે. કારણ કે મુખ્ય તો એ પૂર્વના છે ને, આ વર્તમાન સમયના તો એમાં ઉમેરાય ખરા, પણ આગલા જન્મોની મૂડી કેટલા જન્મોથી આપણે કરતા આવ્યા તે મૂડી વધારે હોય ઘણી વાર, તો એમાં ફેર હોય. એક કદાચ સાધુ સંતોભાઈ જતો, ઓલો નત ગયો તો એનામાં એવી શ્રદ્ધા હોય, એવી માન્યતા, એવી સમજણ, એવો વિવેક એનામાં હોય. તો પછી એની પીછાણ શું, એટલે કે એ કેવી રીતે ખબર પડે કે આના પૂર્વના છે? તો પીછાણ એ છે કે એવા મનુષ્યના અંતરમાં સ્વાભાવિક એ ભાવ હોય છે કે એવી કોઈ મહાન ચીજ પરમાત્મા છે જે દેખાતી તો નથી પણ છે અવશ્ય. એવા મનુષ્યોને સ્વાભાવિક જ પરમાર્થિક વાતો બહુ પ્રિય લાગે. એને પ્રિય લાગે, એની હજી ગયા નથી, સાંભળ્યું નથી, પણ એને પ્રિય લાગે. અને એવી એને સમજણ હોય કે પરમાત્મા જેવું કંઈક છે, પામવા જેવું છે. સ્વાભાવિક એટલે સ્વભાવ એટલે અંતઃકરણમાં જે સંસ્કારોનું જે પડ્યા એને સ્વભાવ કીધો. તો એના ઉપરથી એવો એનો સ્વભાવ હોય, તો એને સ્વાભાવિક રીતે જ એને આવી સમજણ હોય. તેવો સ્વાભાવિક જ યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સત્સંગ, સ્વાધ્યાય વગેરે શુભ કર્મોમાં પ્રવૃત્ત થતો હોય. એવું કરતો હોય. હજી એને કંઈ શાસ્ત્ર કે ગયું નહીં ધરાવતે, પણ છતાંય એનામાં સહજ સ્વાભાવિક એવી પ્રવૃત્તિમાં સામેલ થતો હોય, એવું કરતો હોય. જો તેઓ એવા કર્મો ન કરે તો પણ તેમની સાત્વિક આહારમાં સ્વાભાવિક રુચિ હોવાથી તેઓની શ્રદ્ધાની પીછાણ થઈ જાય. આ બીજી નિશાની આ નહીં. કંઈ આવું કરતો ને કદાચ તો પણ તમે એની વૃત્તિ, એની રુચિ કયા ખોરાકમાં છે એના ઉપરથી કહી શકો. આ 14મા અધ્યાયમાં આપણે આ જ વિષય હતો. રુચિ ઉપરથી એની પ્રકૃતિ, એનો સ્વભાવ જાણો. કેવો ખોરાક, એને કયા ખોરાકમાં રુચિ છે, તો એ રુચિ ઉપરથી કહી શકાય કે આ માણસ સાત્વિક છે. એટલે એની શ્રદ્ધા પણ આવી જોઈએ, એનું જીવન આવું હોય, એની ગતિ આવી હોય. એની રુચિ ઉપરથી આપણે કહી શકીએ. મોટાભાગમાં ખબર પડી જાય કે કેવી એની શ્રદ્ધા અથવા એની પ્રકૃતિ કેવી હશે. અને પ્રકૃતિ ખબર પડે તો ખબર પડી જાય કે ભાઈ એનું હું કેવું હું કરતો હોય, હું એની સ્થિતિ, એની ગતિ બધું આપણે અંદાજ આવી જાય. એટલે અહીંયા બીજી નિશાની આ આપી. એક તો બહારના એ આવું એને ગમતું હોય ને, સત્સંગ ગમતું હોય ને, આવા યજ્ઞો હોમ અને એવા પ્રવૃત્તિમાં એને રુચિ થતી હોય. એ બીજી એને એમ કે ખોરાક, આહાર એનો કેવો છે, કેવો આહાર એને પ્રિય લાગે, કેવા આહારમાં એને રુચિ વધારે થતી હોય. મનુષ્ય, પશુ, પક્ષી, આ બધાય સ્થાવર જંગમ પ્રાણીઓ, તેઓ કોઈને પોતાનાથી મોટા અવશ્ય માને અને મોટા માનીને તેનો સહારો લેતા હોય. મનુષ્ય પર જ્યારે આપતી આવે ત્યારે તે કોઈકને પોતાનાથી મોટો માનીને તેનો સહારો લે. માણસ સ્વાભાવિક છે ને, આપણે કંઈક મુશ્કેલી આવે તો આપણાથી કોઈક આગળ હોય, મોટા હોય, થોડુંક આપણી પાસે કરતા એનામાં કંઈક વિશેષ હોય તો આપણે ટેકો લઈને આપણે વ્યવહારમાં બધા એ જ કરીએ ને. વેવાય કરવાનું, ફલાણા કરવાનું, તો આપણે સંબંધો બાંધતા હોય ને ગણતરી તો એ જ હોય કે આપણે આ સંબંધ રાખીએ કોઈ કામ આવે. મોટા ભાગે વ્યવહારિક સંબંધો આવવા જોઈએ. એ પહેલાથી ગણતરી કરીને જ બાંધ્યા હોય કે આ કોઈ કામ આવ્યો છે ભાઈ. એટલે એ પોતાથી મોટો, એટલે કે પોતા કરતા એના પાસે કંઈક વિશેષતા છે, સંપત્તિ હોય, સત્તા હોય, બીજો કંઈક ગુણ હોય, એના વિદ્યા હોય, તો એને મોટા માનીને એનો સહારો લેતા એની યાર સંબંધ બાંધે એવી અપેક્ષાથી કે ભાઈ આપણે કોઈ કામ આવી આપણા નાતો સંબંધ હોય તો. પશુ પક્ષી પણ પોતાનું રક્ષણ ઈચ્છે છે અને ભયભીત થતા કોઈકનો સહારો લે. બધા જીવ માત્ર બધા લે. પશુ પક્ષી પણ સહારો તો લે ને, બધાના દુઃખી હોય તો પશુ પક્ષી પણ કોઈનો આધાર તો લેતા હોય કુદરતી રીતે. પછી લતા કોઈકનો સહારો લે. એમ કે વનસ્પતિની છેવટે વાત કરેલો, વેલો હોય તો કે ને વાડ ઉપર ચડે કે ઝાડ ઉપર ચડે. આધાર એ આપણે પરસ્પર એકબીજા ઉપર આધારિત છે. કોઈ હાવ અહીંયા સંસારમાં પૂર્ણ નથી કે મારે કોઈની જરૂર ન પડે. ભલે મોટો એ તો એનાથી આગળ કોક તો મોટું છે, અને છેવટે સૌથી મોટો આપણે કહેતા હોય સંસારી રીતે તો એ પછી ઈશ્વરનો આધાર લે. કોકનો આધાર તો લેવો પડે, કારણ કે અપૂર્ણતા છે આપણામાં અપૂર્ણતા છે. એટલે પૂર્ણ થવાનો દરેકનો પ્રયાસ હોય. પૂર્ણ થવું, પ્રાપ્ત કંઈક ઈચ્છા છે ભોગની, પ્રાપ્ત કરવું તો એ તો કોઈને કોઈની મદદ લેવી જ પડે આપણે. એટલે કે બધાને કોઈનો આધાર લે.
આ રીતે જેણે કોઈકને મોટો માનીને તેનો સહારો લીધો તેને વાસ્તવમાં ઈશ્વરવાદના સિદ્ધાંતનો સ્વીકાર કરી જ લીધો. એ જાણે અજાણે એણે આવા ઈશ્વરવાદનો એટલે કે ઈશ્વર છે એ સૌથી મોટા છે અને એ પામવા જેવા છે એ એક સ્વીકાર મનથી સ્વીકારી તો લીધું કે મોટો એનો સહારો લેવો. હા, જે ઈશ્વરને ખબર ન હોય એ એક સિદ્ધાંતને સ્વીકારી તે લીધો કોકને આપણાથી મોટાનો આપણે સહાય લેવી, આધાર લેવો. પછી જેને સમજાઈ જાય કે આ આધાર બધા નકામા છે, સાચો આધાર એ છે તો એ બાજુ વળી જાય. બાકી તો બધા આધાર લેતા ને મારો હોકો આપણે શું ઘટે, અમારો વેવાઈ ફલાણો મિનિસ્ટર છે, કાં તો એને પેકેટ ઢેગલો છે, ફલાણો આ છે તે છે, એટલે આપણે એવું માની લીધું કે આ જરૂર પડી અગર કામ આવી. ચારે બાજુ જયારે કોઈ કામ ના આવે ને ત્યારે સમજાય કે ભાઈ બધા આ આધાર કામના નથી અને એ કોઈ એ બિચારો એ બીજે જાતો શું આપણે બધા થાય. એક ફકીર હતો ને ગામમાં રહેતો હતો, એ ગામવાળા બધાને થયું આપણે એક મસ્જિદ જેવું બનાવી આપણા ગામમાં નથી. ફકીર સમજૂતી બનાવી એટલે રૂઢિયા તો છે નહીં, એટલે ફકીરને થોડોક વ્યવહાર રાજા અને બાદશાહ એટલે કીધું કે તમે કે આપણે આવો બધા જરૂર છે ગામમાં આવું ધાર્મિક નથી, કારણ કે તમારો થોડોક સંબંધ છે એથી કે તમે સંત રહ્યા તમારું સાંભળીએ કે રાજાને કહે તો મદદ કરે, આપણે કઈ દોઢિયા ક્યાંથી હોય કે એટલા કે ભાઈ તમારે જરૂર હોય તો હું તો આવી કે એ કોઈ સાધુ સંત તો જરૂર ન હોય પણ એમ થયું લોકોને કદાચ ઈચ્છા હોય થતું હોય તો સારી વાત છે. તો એ બાદશાહ પાસે જાય તો ઓલા કેવું બાદશાહને મળવો તો બહાર બેહાડી રાખ્યો. પછી આ કંઈક ભાઈ બાદશાહને કેમ મારે ઉતાવળ છે તો બાદશાહ મને કે લતા ઉપાસના માગે તો આને સમજાણું કે જો એ પણ હજુ ભગવાન પાસે માગતો હોય તો મારે આ ભિખારી પાસે હું માગું. એ પાછો વળી ગયો તો ઓલા કે ક્યાં માગી જાય તો કે હું તો આવ્યો તો માગવા. એ માગણ છે, માગણ પાસે હું લેવું હોય કે એવું છે. બધા એ માગણ તો છે જ આમાં. કોઈ મોટો માગણ હોય, કોઈ નાનો માગણ. નાના માગણી એવડી હોય, મોટા માગણી મોટી મોટી હોય. માગણ પણ તે જીવ માત્રની છે, ટૂંકામાં ઘટે એટલે કંઈક ને કંઈક ઈચ્છાઓ છે એટલે કે એને ઈશ્વરવાદનો સ્વીકાર એને સમજણ પૂરી એવું સ્વીકારી તો લીધું કે આપણે મોટાનો આધાર લેવો. પછી એ ઈશ્વરને માને કે ના માને એટલા માટે આયુષ્ય, વિદ્યા, ગુણ, બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય, પદ, અધિકાર, ઐશ્વર્ય વગેરેમાં એક એકથી મોટો દેખે તો મોટાપણું દેખતા દેખતા અંતમાં મોટાપણાની જે સમાપ્તિ થાય ત્યાં જ ઈશ્વર છે. આ સંસારિક રીતે વ્યવહારિક રીતે જે સૌથી મોટો છે ને બસ ત્યાં પહોંચે ત્યારે એ વાસ્તવિક જે આધાર છે લેવા જેવો જે ઈશ્વર છે એનો ત્યારે એને પૂરેપૂરો સ્વીકાર થાય, ત્યારે એને સમાપ્તિ ત્યાં જ ઈશ્વર છે. કેમ કે સૌથી મોટો આ સંસારનો જે હોય પૂરો થાય પછી ઈશ્વર આવે. એટલે કે આ બધા છે એનાથી પર છે, ટૂંકામાં સંસારથી પર. કેમ કે મોટા મોટો તો ઈશ્વર છે, તેનાથી મોટો કોઈ છે નહીં. અંત એ છે, અંતિમ મોટો જો કેવો હોય તો ઈશ્વરથી મોટા પછી કોઈ નહીં. વિસ્તારની રીતે પડી છે આ બ્રહ્માંડ એનું શરીર છે, એટલે આ બ્રહ્માંડ એ અંત આવે એવડું મોટા મોટું શરીર. એટલે વ્યવહારિક રીતે જોઈએ તો ઈશ્વરે આ પરમાત્મા તો અનંત છે, પણ ઈશ્વર વ્યવહારિક રીતે ગણીએ તો ઈશ્વર સૌથી મોટો, કારણ કે એ બ્રહ્માંડની જે ઉપાધિવાળું શરીર છે એને ઈશ્વર આપણે કીધા. તો એ એનું શરીર છે, આપણું પિંડ છે, એનું બ્રહ્માંડ છે. પછી આધ્યાત્મિક રીતે પિંડ બ્રહ્માંડ બે ઉપાધિઓ છે, મિથ્યા છે, એટલે બેનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મ છે એ છે. અને ત્યાં પછી ઈશ્વરને જીવ એવો ભેદ પણ અંતમાં ન રહીએ. આપણે કહીએ ઈશ્વર પણ એક ઉપાધિકૃત એ ઉપાધિ છે, એટલે ઈશ્વરે જ્ઞાન થાય ત્યારે ઈશ્વર જીવ પણ નથી રહેતા. એટલે ઘણા કહે ને કે ઈશ્વર છે નહીં તો આપણે નાસ્તિક રહે. બુદ્ધે કીધું કે ઈશ્વર એ નથી, ભાઈ જીવને આ કંઈ છે નહીં કે શૂન્ય છે બધું, તો એને આપણે ન ગણ્યા, અસ્વીકાર કરી દીધો, માનતો નથી ભગવાનમાં. પણ હવે ખરેખર આ મત આપણો શાસ્ત્રોનો એક તો છે ને, વેદાંતનો મત જ છે કે જીવ અને ઈશ્વર એ પણ ઉપાધિકૃત ભેદ છે. એ તો ઉપાધિને લીધે એકને બ્રહ્માંડની ઉપાધિ વાળાને ઈશ્વર કહેવાય ને પિંડની ઉપાધિ વાળાને જીવ કહેવાય. બાકી ઉપાધિ બે મિથ્યા છે, એટલે વાસ્તવિક સ્વરૂપમાં બ્રહ્મ જ એક છે બસ. આ કોઈ રહેતા નથી ત્યાં પછી ઈશ્વર ને જીવ ને એવા કોઈ ભેદ. એટલે આપણે કીધું ને અનાદિ 6 વસ્તુ છે ને અનંત તો પછી બ્રહ્મ જ રહી. અનાદિમાં ઈશ્વર, જીવ, જગત
બ્રહ્મ ને આ બધા ભેદ અને એની સામ્યતા 6 વસ્તુઓ અનાદિ ગણાય, પણ અંતે જ્ઞાન થાય, બોધ થાય ત્યારે તો અંતે તો બ્રહ્મ રહે. એટલે કે સર્વ કાંઈ બ્રહ્મ જ છે. આપણે ભેદ તો અજ્ઞાનવશ દેખાતા હતા, અલગ અલગ બધા. તે પરમાત્મા બધાના પૂર્વજોનો પણ ગુરુ છે, કેમ કે તેનો કાળથી અવચ્છેદ નથી, અર્થાત તે કાળની સીમાથી બહાર છે, એટલે કે અવિનાશી છે, નાશવંત હોય. જેને કાળ, મર્યાદા, આયુષ્ય કંઈક હોય એ બધા નાશવંત કહેવાય. કાળ એટલે સમય, તો એ સમયથી બાધિત નથી. દેશ, કાળ અને વસ્તુથી જે પરિચિત ન થાય એને આપણે વિભૂ કીધા, એટલે કે એની મર્યાદા ન હોય. દેશની રીતે એને મર્યાદા નથી કે એક દેશમાં હોય એક દેશમાં હોય. કાળની રીતે મર્યાદા નથી કે અમુક સમય હોય કે અમુક સમય, એ નિત્ય છે, અનાદિ ને અનંત. અને વસ્તુની કોઈ મર્યાદા ન હોય કે એક વસ્તુમાં હોય ને એકમાં ન હોય. તો એ દેશકાળ વસ્તુથી અપરિચિત, એને આપણે વિભૂ શબ્દ એના માટે વપરાણો થાય. એને કહે કે એ સર્વનો ગુરુ કયો, ગુરુ એટલે સૌથી મોટો એ કહી શકાય, કેમ કે તેને કાળથી કોઈ ભેદ ઉભો ન થતો, બાધિત ન થતા. તે કાળની સીમાથી બહાર છે, એટલે આપણે એને મહાકાળ કે કાળનો એ કાળ, જ્યાં કાળ પણ અંત પામે, કાળ પણ જેને સ્પર્શ ન કરે એ મહાકાળ. તો એ મહાકાળ આપણું સ્વરૂપ જ છે, આપણે મહાકાળ જ છીએ. અવિનાશી એ જ અમર, અવિનાશી જે નિત્ય છે એ જ મહાકાળ. દેશકાલથી પર, દેશકાલે માયાથી ઉત્પન્ન થયા છે. આ રીતે પ્રત્યેક મનુષ્ય પોતાની દ્રષ્ટિએ કોઈને મોટો માને, એટલે મોટાપણાની આ માન્યતા પોતપોતાના અંતઃકરણના ભાવ અનુસાર અલગ અલગ હોય. આ કારણથી તેઓની શ્રદ્ધા પણ અલગ અલગ હોય. એમ કે દવની પ્રકૃતિ અનુસાર સૌને મોટો એક આને માનતો હોય, કોઈ બીજો મોટો માનતો હોય, એની સૌની માન્યતા પણ અલગ અલગ હોય. તો શ્રદ્ધા અંતઃકરણને અનુરૂપ જ હોય. અંતઃકરણ એટલે એની પ્રકૃતિ, કયો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અંતઃકરણનો સંસ્કારો જેવા પડે એવી પ્રકૃતિ, એવી પ્રકૃતિ અનુસાર એની શ્રદ્ધા હોય. ધારણા, માન્યતા, ભાવના વગેરે બધા જ અંતઃકરણમાં જ હોય. એટલે જે માન્યતા આપણે કહીએ ને એ મનમાં હોય. મનથી માનવું એટલે હંમેશા મનથી હોય. કંઈક આપણે કેવું માનવું તો એ મનમાં હોય માન્યતા. અને મન એટલે સંસ્કારો, અનાદિના જે સ્વભાવ છે એ સ્વભાવ, એનું મન અંતઃકરણ, તો એવી એની પછી માન્યતા હોય. એને શ્રદ્ધા કીધી માન્યતાને. એટલા માટે અંતઃકરણમાં સાત્વિક, રાજસ અને તામસ જે ગુણની પ્રધાનતા રહે તે જ ગુણના અનુસાર ધારણા, માન્યતા વગેરે બને. તે ધારણા, માન્યતા વગેરેના અનુસાર 3 પ્રકારની આવી રીતે શ્રદ્ધા અને સાત્વિક, રાજસ, તામસ ત્રણેય ગુણો બધા જ પ્રાણીઓમાં હોય. આ 3 ગુણનું આખું જગત બનેલું છે. એટલે એક નાનામાં નાનો અણુ રહ્યો ને, નાનો કણ, તો એમાં આ 3 વસ્તુ હોય. ગઈકાલ આપણે જોયા, નાનામાં નાનો અણુ હોય એમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, 3 ગુણનો ભીંડ, સગુણ, સાકાર. એટલે એ રજોગુણ, તમોગુણ, સત્વગુણ કયો કે બ્રહ્મા વિષ્ણુ મહેશ, આપણે ગઈકાલે ચર્ચા થોડી કરી ગયા. તો એ નાનામાં નાની વસ્તુમાં આ 3 તો હોય જ, એનો જ અણુ બનેલો છે. પછી આગળ નિરાકાર આવી જાય, આકાર ક્યાંથી શરૂ થયો, નાનામાં નાના કણ. તો એમ કે એ બધા પ્રાણીઓમાં 3 ગુણ હોય. 3 ગુણનું આખું જગત બન્યું એટલે દરેકમાં 3 ગુણ હોય. તે પ્રાણીઓમાં કોઈકમાં સત્વગુણની પ્રધાનતા, કોઈકમાં રજોગુણ, કોઈકમાં તમોગુણ. આથી એ નિયમ નથી કે સત્વગુણની પ્રધાનવાળા મનુષ્યોમાં રજોગુણ અને તમોગુણ ના આવે. એ કાયમ સત્વગુણ રહેવું ને એમાં આવી શકે. ક્યારેય ગતિ બદલાઈ જાય, એને કંઈક આપણું જીવન બદલાઈ જાય તો રજોગુણ આવી શકે. ધીરે ધીરે નથી કહેતા સંઘનો ફેર પડે, ઘરે બેતા થઈ જાય, આમાં તો કે આમ ઘૂંટણી લેવા વાંધો નહીં, એક ફૂંક મારવા વાંધો નહીં, થોડુંક તો સાહેબ મજા આવી જાય. બસ આમ કરતા સંઘ બદલાય તો ધીરે ધીરે આપણામાં એ બધું આવવા માંડે. એક તો પૂર્વના કંઈક સંસ્કાર તો અંદર પડેલા એ દબાણા, એને આ અનુકૂળતા મળી ગયેલી પ્રગટ થાય. આપણે એટલા અનાદિથી આ જન્મ લઈએ તો આપણામાં શુભ અશુભ બધાય સંસ્કારો પડેલા છે. હાવ શુભ ને એમ અશુભ એને પડી બધું પડેલું છે. હવે જેવું વાતાવરણ મળે ને એવા ઓલા સંસ્કાર પ્રગટ થાય, એને અનુકૂળ મળ્યું, કોટા ફૂટે એમાં. એટલે કે સંઘનો ફેર પડે, વાતાવરણનો ફેર પડે, આપણા કેવા વાતાવરણ, આપણા કેવા આપણા સંબંધો, આ તે બધા વિવરણ રાખીએ, એના ઉપરથી એની અસર આપણા ઉપર થાય. એટલે એને લીધે પરિવર્તન આવી શકે, બદલાઈ જાય. ઘણા માણસ સંઘથી નથી કહેતા એ હમણાં સંઘ બધા કુસંગી થઈ ગયો.
તો આપણે એ તો વાત સંસાર જ કુસુમ છે. આ સત્સંગ એટલે તો વાત કરીએ કે સંગ કરીએ તો આવો કરીએ તો સત્ય તરફ જાય, નહીં તો ઉલટું તો છે જ સંસાર તરફનો સંગ. તો એ રજોગુણ તમોગુણ સત્વગુણની પ્રધાનતાવાળા મનુષ્યોમાં રજોગુણ તો ના આવે, કે રજોગુણની પ્રધાનતાવાળા મનુષ્યમાં સત્વગુણ તમોગુણ ના આવે, તથા તમોગુણની પ્રધાન મનુષ્ય સત્વગુણ રજોગુણ. એટલે કે તમોગુણી હોય એ કે કાયમ તમોગુણી એવું નથી, એનો સંગ ભલે સાત્વિક થઈ શકે, એમ સત્વગુણ વાળો તમોગુણી થઈ શકે. એમાં શક્યતા બધી રહેલી છે. કઈ બાજુ વળે કઈ કહેવાય ને, કયા સંસ્કારો ક્યારે પ્રગટ થાય અને એ ખેંચી જાય એ બાજુ. એટલે કીધું કે આમાં કઈ કહેવાય ને ક્યારે કયું કર્મ સંસ્કાર, એટલે આ કર્મનો સંસ્કાર, એ કયું કર્મ આવીને ક્યારે આપણને કઈ બાજુ બધી કરાવી દઈએ કઈ કહેવાય નહીં. જ્યાં સુધી સંસારમાં છે ત્યાં સુધી તો આપણે બંધાયેલા છે, એટલે પરાધીન છે પ્રકૃતિ. કારણ કે પ્રકૃતિ પરિવર્તનશીલ છે, એટલા માટે પ્રકૃતિજન્ય ગુણોમાં પણ પરિવર્તન થતું રહે છે. એ પરિવર્તન થવો એનો સ્વભાવ છે. પ્રકૃતિ સતત બદલાતો રહેવો એનો સ્વભાવ છે. પ્રકૃતિ કોઈ દી સ્થિર ન હોય, ક્રિયાશીલ એનો સ્વભાવ છે. ક્રિયા એ પ્રકૃતિ, અને જ્યાં ક્રિયા નથી એ પુરુષ તત્વ, આપણો આત્મા, એમાં કોઈ ક્રિયા નથી, બદલાતો નથી. નિત્ય સમાન રહેનારો એ આપણું સ્વરૂપ છે, અને નિત્ય બદલાતો રહેવું પ્રકૃતિનો સ્વભાવ છે. એટલે જ્યાં સુધી આપણે પ્રકૃતિને એની સાથે બંધાયેલા છે, પ્રકૃતિને હારે આપણો જ્યાં સુધી નાતો છે ત્યાં સુધી તો એનો અસર થાય જ કરે. આપણને પોતે બદલાયા કરે, પોતે બદલાતો નથી વાસ્તવિક રીતે, પણ એને એમ થાય કે આ માણસ બદલાઈ ગયો, પહેલા આવો તો હવે આવો થઈ ગયો, કોકે આવો થઈ ગયો. આપણે પોતાને એમ થાય આપણા જીવનમાં આટલા વર્ષનો થોડોક અનુભવ લઈએ તો આપણામાં કેટલું પરિવર્તન આવ્યું છે, પણ આપણે દેખાતું હોય. તો એ પરિવર્તન પ્રકૃતિમાં આવે, પણ આપણે પોતાને પ્રકૃતિનો આ શરીરના એના અંશને જ હું માનીએ, એટલે આપણને એમ થાય કે હું બદલાઈ ગયો ને મારામાં ફેર પડી ગયો. આ બધા આથી એકમાત્ર પરમ પ્રાપ્તિના ઉદ્દેશ્યવાળા સાધકે તે આવવા જવાવાળા ગુણો સાથે પોતાનો સંબંધ ન માનીને તેમનાથી વિચલિત ન થવું. હા, આપણે સત્સંગનો વિચાર કે જે પરિવર્તનશીલ હોય, બદલાતું હોય, નિત્ય ન હોય, એ પ્રકૃતિ હોય, અને એ હું નહીં, હું અપરિવર્તન. એટલે એની હારે તાદાત્મ્ય કરીને એની અસર આપણા ઉપર ન થાય એ આપણે જાગૃત હોશમાં રહેવાનું. જ્યારે કંઈક થાય ત્યારે સમજવાનું કે એ બદલાઈ ગયું, હું નહીં. એને જાણવા, બદલાવને જાણે પણ જાણવા વાળો હું છે ને જાણવા વાળો હંમેશા અલગ હોય. જાણવાનું અને જાણવા વાળું બે અલગ હોય. તો આપણામાં ધારો કે આવું કંઈક થતું હોય ત્યારે આપણે એ તો ખબર પડે ને કે આવું થયું મારામાં, ધારો કે માનીએ મને દુઃખ થયું, સુખ થયું, પણ એ દુઃખ આવ્યું એને પહેલા નહોતું, તો નહોતું એને કોણ જાણતો હતો? હવે આ દુઃખ આવ્યું તો એને કોણ જાણે? આ વિક્ષેપ નહોતો તો શાંતિ, મન શાંત હતું તો કોણ જાણતો હતો? હવે આ શાંતિ આવી કોણ જાણે? અશાંતિ શાંતિ તો આવ્યા કરે, એ તો બદલાયા કરે, પણ એને જાણવા વાળું તો નિત્ય છે. ઓલું તો પરિવર્તન પ્રકૃતિમાં છે. ક્યારેક મન શાંત હોય, ક્યારેક અશાંત હોય, મનમાં સુખ હોય, કોઈકને દુઃખ હોય. તો એ તો પરિવર્તનશીલ છે. એ આવે ને જાય છે. આપણો અનુભવ છે એટલા વર્ષમાં તો કેટલી વખત એવા વાવાઝોડા આવી ગયા, ગયા ગયા ને. આપણે તો એવાની વાત છીએ, આપણે થોડા બદલાણા કરે. હા, આપણે વળી પાછા શરીરને યાદ કરીને કે હવે તો અમે ડોહા થયા, હવે દોરા આવ્યા, તમારા માંગે એવું કરવા માંડીએ. હકીકતમાં આપણે અંદર સ્વરૂપથી બદલાતા જ નથી. કારણ બદલાતા તો કોણ જાણે? કાલે હોય આપણે તો બદલાઈ ગયો તો એ ભૂતકાળ વીતી ગયો, ત્યારે જાણવા વાળો બીજો તો બદલાઈ ગયો તો ભૂતકાળ કોણ યાદ? આપણે નથી બદલાતા એટલે આપણે બધું યાદ રહીએ કે નાના હતા, મોટા હતા, ફલાણું દીકડું. પણ આપણે પાછા ભૂલથી એમ માનીએ કે હું નાનો હતો, હું મોટો થયો, હું જુવાન થયો, હું વૃદ્ધ થયો. એ અવસ્થા બદલાય ને આપણે પોતાને એ અવસ્થાને જોડીને આપણે માની લઈએ કે હું બદલાઈ જાઉં. એ અવસ્થા શરીરની બદલાય, પ્રકૃતિમાં બધો બદલાવ, પણ અવસ્થા અલગ છે, એમ આપણે સમજાય. વિચલિત એટલું તો આપણે થોડું આમાં શીખવાનું. આપણે બહુ ન કે સુખમાં છકી ન જવાનું, દુઃખમાં હારી ન જવાનું, બે વિચલિત પણ છે. સુખ આવી જાય તો આપણે વિચલિત થઈ જાય, એ જીરવી હકાતું. આપણે તરત યાદ કરવાનું કે આ બધા જવાવાળા છે, આવ્યું પણ વેવ જાય. એક રાજાની વાત આવે. એ રાજા છે ને
થોડોક સમજો પડે રાજકારણમાં વ્યવહારમાં કંઈક બધું શાસ્ત્ર કોઈ દે ભણીને કે આ તે મોટી ઉંમર થયા ત્યારે તો સારું આપણે અટાણું મારે તો ટાઈમ નથી મળ્યો વાંચવાનો સમજવાનો હવે આ ઉંમરે હું હું વાંચ્યું તેના બધા પંડિતોને બોલાવ્યા કે ભાઈ મારે ટાઈમ નતો બધા શાસ્ત્રો હું કે બધાનો સાર મને કહી દે ટોકમાં કે બોલાય મૂંઝવણા એને વાતો જ કરતા હતા વાતો ના વણા એટલે મૂંઝાણા કઈ જવાબ ને ખોટો આસો જવાબ દેવા તો રાજા કહી લે બધા ભેરા થયા કે આપણે એમ કરીએ યુક્તિ રાજાને કહે કે મોટા બાપુ છે સાધુ આપણે બધા એની પાસે બહુ મહાત્મા છે આમ તેમ કરી ન્યા લઈ જાય ને આપણે કે છૂટીએ ન્યા લઈ ગયા મહારાજ ભાઈ ગયા અને વાત કરી તો એની માદરીએ બાંધી દીધું ટૂંકામાં ટૂંકો સાર છે ને એ આમાં હું તને આપું કે તને જેથી એમ લાગે ને જરૂર પડે તેથી ખોલે વાંચી લેજે કે તારે ટાઈમ નથી મારે લાંબી વાર્તા કરવાનો ટાઈમ ને તું અમે સાર માગે તો એ ટૂંકામાં આપી દીધું હવે એ દરમિયાન થોડો સમય થયો તો કોઈ હુમલો કર્યો રાજાની લડાઈ થઈ ઝઘડા રાજા હાર્યો ત્યાંથી ભાગ્યો ઘોડો લઈને ભાગે વાહે દુશ્મનો તડબડ કરતા આવે જંગલોમાં બે ગયા જંગલમાં કેડીયું ફટાતી રાજા આમ ફટાઈ ગયો ઓલા વાહે પડી ગયા કે બીજે ફટાઈ ગયા આગળ ગયા હતા રાજાને રસ્તો ના મળે ને ખાઈ જેવું આવ્યું વેલી ઓલી ખીણકી એવું ભયભીત થઈ ગયું એને એમ થયું કે હમણાં વાહે આવે પૂરું કરી નાખીએ અને પછી એમ થયું કે એ મારી નાખે ને તમે મરી જાવ મારું રાજાને તેમ થાય ને દુશ્મન નાથે મરાવું આવો વિચાર આવે ને એ દેને માદરીઓ યાદ આવ્યું કે માદરીઓ બાપુ આપ્યું હવે જોઈએ તો ખરા એમાં હું કે માદરીઓ વાંચ્યું તો એમાં કીધું કે આ ક્ષણ પણ વીતી જાય આ સમય કેવો કે ક્ષણથી પર વીતી જાય બસ આટલો જ દેખ્યો એટલે એને થોડીક મરવાનું માંડી વેડ્યું અને થયું કે ઘડીક જોઈએ તો ખરા બધું વીતી જાય તો રાહ જોઈએ થોડીક વાર રાહ જોઈ તો ઓલા અવાજ વાહે આવતા હતા દુશ્મનોના ઘોડાના એ અવાજ ધીરે ધીરે બંધ થઈ ગયા યાદ આવરા ફંટાઈ ગયા જંગલમાં તો કેડીઓ અડાવી ઘણી હોય તો ફંટાઈ ગયા પછી ત્યાં શાંતિ થઈ એટલે પોતે નિરાશ થઈ કે હા હવે વાંધો નથી કે જોખમ એટલે પછી જે એના સૈનિકો અડાવરા બધા ભાગી ગયા હતા જંગલમાં અડાવડા હંતાઈ ગયા હતા અને ધીરે ધીરે પાછા વળી મળ્યા અને પાછો બધા ભેગા થયા વળી તૈયારી કરી કે હવે આપણે પાછો રાજ પડાવી દઈએ હુમલો કર્યો કે ધીરે ધીરે પ્રજાને ખાનગી રીતે જાણ કરી દીધી કે રાજા જીવે હજી તૈયારી કરીને તમે તૈયારી જો ટૂંક સમયમાં આપણે આમ કર્યું તેમ કર્યું ને ઓલા દુશ્મન એમ કે હવે પૂરું થઈ ગયું એ થોડા પ્રમાદમાં આવી ગયા કે આની અચાનક હુમલો કરીને વળી પાછું લઈ લીધો રાજ લઈ લીધો રાજા ગાદીએ બેઠો ને તો બધા ચારે બાજુ નાચ ગાન રે હાલે અને રાજાને વળી માદરી યાદ આવ્યું કે આ પણ વીતી જાય એટલે રાજા પાછો એ નાચકાન એના બંધ થઈ ગયા બધી થઈ ગયા એટલે આવું છે કે આ પણ વહી જાય ભાઈ સલકાવું નહીં બેમાં આપણે ક્ષમતા અને ક્ષમતા કીધી રાગ દ્વેષ નહીં શુભ અશુભ રાગ દ્વેષ આ બધાથી પર આપણે એને જાણવા વાળા છે આપણે બદલાતા ના સમત્વમ યોગ ઉચ્ચેતે એ ક્ષમતા બે પરિસ્થિતિમાં સ્થિરતા રાખવી એ સમજવું કે આ બે જવાના છે આવ્યા તો એનો અનુકૂળ છે પરિસ્થિતિ તો એનો સદુપયોગ કરી લે એ પણ વહી જાય મળ્યું નહીં પણ એકથી વહીનું જવાનું છે તો એ સમય અનુકૂળ આવ્યો તો એનો સદુપયોગ કરીએ આપણા કલ્યાણ માટે અને વિપરીત સંજોગ આવે ત્યારે સમજવાનું કે એ આપણા કરેલાનું ફળ છે એ પણ જતું તો રહેવાનું હારી ન જવાનું જવાવાળા બે છે અવાજવાળા બે છે એટલે ધીરે રાખવી કે એ વયો જાય અને વિપરીત સંજોગ આવ્યા તો એમાંથી સાર લઈએ કે આપણે કર્યા હતા ને આવ્યા અને બીજી વાર આમ ન કરીએ આપણે એને સહન કરી લે આવી તિતિક્ષા પ્રતિકૂળતાઓ આવે એને સહન કરવું તપ કીધું જીવ માત્ર પરમાત્માનો અંશ છે એટલા માટે કોઈ મનુષ્યમાં રજોગુણ તમોગુણ પ્રધાન કરીને તેને નીચો ન માનવો કે કોઈ એવું અભિમાન ન કરવું કે હું બહુ ઊંચો કારણ કે પરમાત્માનો અંશ સ્વરૂપ આત્મા તો બધાનો શુદ્ધ જ છે કેવળ સંગ શાસ્ત્ર વિચાર વાતાવરણ વગેરેને લીધે એનામાં કંઈક પ્રધાનતા ગુણની થઈ ગઈ અને સંગ વગેરે આ બધાને લીધે એને એનું અંતઃકરણ બની ગયું અને અંતઃકરણ અનુસારની સાત્વિક રાજસિક તામસિક શ્રદ્ધા આવી બની ગઈ તો ઘણીવાર આપણે નાના માણસો કે ગરીબ કે હા બોલે ને એને આપણે તુચ્છ માનતા હોય અહંકાર આવી જાય એટલે યોગમાં સાધક માટે ખાસ કરીને એવું કીધું કે સાધક જે છે એની આ બધી સમજણ રાખવી છે મૈત્રી કરુણા મુદિતા અપેક્ષા આ દરેકે કેળવો હોય સાધક તરીકે મૈત્રી શું છે આપણાથી કોઈ કાંઈ સંપત્તિ સત્તા વધારે હોય ધારો કે તો એમાં મિત્ર ભાવ રાખો નહીંતર આપણે એની ઈર્ષા થાય કોઈનું જાજુ જોઈને આપણે ઈર્ષા ભાવ ઉભો થાય તો
તો મિત્ર ભાવ રાખીએ તો ઈર્ષા નહીં થાય. આપણા મિત્ર ભાઈ વધારે હોય તો આપણે ઘણી વાર રાજી થાય, મારા ભાઈબંધ પાસે ગાડી હોય તો મિત્ર ભાવ રાખ્યું તો આપણે એમ થાય ને કે ભાઈ એના પછી તો કોક જવા થાય, દેવા થાય, માગવા થાય, કામ આવી ગયું. મિત્ર ભાવ કેળવો અને હાવ આપણાથી ગરીબ છે, નબળા છે, એના ઉપર કરુણા. નકર છે ને આપણે એ નાનાને જોઈને આપણા મોટાપણામાં અભિમાન આવી જાય. આપણે તુચ્છ ગણીએ ઘણી વાર માણાને આમ કરતા જવા દે, પાંચીઓ નાખીએ તો આમ ઘર કઈ જવા દે, કશો આવતો ને. તો કરુણા રાખવી, કારણ કે એ હાથ આપણો ઉપર છે ને ક્યારે હેઠો વહી જાય કંઈ કહેવાય નહીં. આમાં દાયકા કંઈકને વહી ગયા અને ભિખારી રાજા થઈ ગયા, રાજાઓ ભિખારી થઈ ગયા. અહીં તો પરિવર્તનશીલ છે બધું. તો એના ઉપર કરુણા રાખવી કે વિચારો અત્યારે એનો પ્રારબ્ધ, એનો કંઈક સમય નબળો છે, તો આપણો સમય સારો છે, તો કરુણા દયા હે તો બહુ દઈ. એને મદદ ન કરીએ તો એ કમસે કમ એને અપમાન ન કરીએ તો કાર્ય એને હલકો ન કરીએ, થાય તો સહાયરૂપ થાવ. કારણ કે આપણે કોઈને દીધું છે ને એ જ આવે પાછું. આપણો સમય ક્યારે કોને ખબર આપણો કેવો આવે. જીવનમાં આપણે જોઈએ ચારે બાજુ કંઈક થઈ ગયા. અમેરિકાના મોટા જે અબજોપતિ થઈ ગયા ને એના લિસ્ટ આવ્યું હતું. કોઈને છેલ્લે કોઈ એવી ખરાબ હાલત થઈ, બધા નાશ મર્યા છે. મોટા ભાગના જે મોટા થયા, કોઈ ગાંડા થઈ ગયા હતા, કોઈ એવા ગુનામાં જેલમાં પડ્યા, પેલા ઉભરી ગયા, કોઈ આપઘાત કરી લીધા. સમય એવો છે કે આપણો પૂર્વનો પ્રારબ્ધમાં શું છુપાયેલું કોને ખબર છે કે કોઈનું ક્યારે આવીને આપણને કરતી દે. એટલે પછી મુદિતા એટલે કોઈ સારા માણસો, સાધુ સંતો આ તે એવું કરતા હોય તો આપણે પ્રસન્નતા થવી જોઈએ કે હું તો નથી કરી શકતો પણ આવા છે એને જોઈ પ્રસન્ન થાવ. તો કોકથી એમાંથી આપણે કંઈક મળીએ, પ્રેરણા મળીએ, એ બાજુ જવાનું મન થાય. અને પછી પાપીજન હાવ હલકા ખરાબ માણસો છે એની ઉપેક્ષા કરો, એને તુચ્છ ન ગણીને એના પ્રત્યે એવું કંઈ દ્વેષભાવ ન કરો. ઉપેક્ષા કરો એ એનું જીવન છે, એ કોક દી, કારણ કે એના પાપની ઉપેક્ષા કરો, પાપીને નહીં એમ કીધું. પાપ તો જો એનામાં છે એ જેસલ જેવો અંગુલીમાલને થઈ ગયા, સીધે સંત થઈ ગયા. પાપની ઉપેક્ષા કરવી જેથી આપણામાં કોક દી ના આવી જાય. પણ એ પાપી ને, એ પાપી આજ છે કાલે પુણ્યશાળી થઈ શકે. આપણે છે ને ઉદાહરણ એવા તુલસીદાસ, આપણે રામાયણ વાલ્મીકી જેવા આપણા જેસલ આપણો આ બાજુમાં જ આવે તો જેટલા મથે જાય વાળ થોડી નાની એટલા કર્મ મેં કર્યા તોય લ્યો એ સંત કેવા લ્યો એની સમાધિ પૂજે. તો આપણે સાધક તરીકે આપણી આપણે સમજણ કેળવવી, આપણો વ્યવહાર બીજા પ્રત્યે આપણે એવો રાખવો. શ્રદ્ધા એક ભાવ છે, જેવો જેવો ભાવ હોય તેવું તેનું સ્વરૂપ હોય. ભાવ બે પ્રકારનો, એક સદભાવ અને એક અસદભાવ. એટલે કે દેવી સંપત્તિ, આસુરી કેવું હોય કે જે પરમાત્મા પર લઈ જાય સદભાવ, એને જ આપણે દેવી સંપત્તિ કહીએ, અને જે સંસાર પર લઈ જાય એને આપણે આસુરી સંપત્તિ કીધી. તો દેવી સંપત્તિમાં સદભાવની પ્રધાનતા હોય અને આસુરી સંપત્તિમાં અસદભાવની પ્રધાનતા હોય. હું સાધક છું, આમાં જો સદભાવ પ્રધાન હોય તો અભિમાન આવે, અને સદભાવની પ્રધાનતા હોય તો અભિમાન આવે. હું સાધક છું, આમાં જો અસદભાવ આવી જાય ને, સાધકો એમાં આવી જાય, આવું આસુરી ક્યારે આવી જતો હોય તો એનું અભિમાન આવે. અને સદભાવની જો પ્રધાનતા હોય ને, અભિમાન ન હોય. આ સ્વાભિમાન હોય બધાને, સ્વાભિમાન અલગ છે ને અભિમાન અલગ. અભિમાન દેહ ભાવ, હું દેહ છું ને એ ભાવ વિશેષ પ્રબળ થાય, દેહાભિમાન વધતું જાય. હું સ્વ આત્મા છું એ કંઈક સ્વાભિમાન છે, પણ એ કોઈ મળતું નથી, એ કોઈ દેહ અભિમાન નથી. હું તો રહ્યો ને ન્યાય, હું તો બે મારીએ, પણ હું દેહ છું એ અભિમાન છે. હું સર્વ આત્મા છું, શુદ્ધ બુદ્ધ છું, તો એ સ્વાભિમાન છું. તો સ્વાભિમાનથી દેવી સંપત્તિ આવે છે, અને બીજાની તુલનામાં પોતાનામાં વિશેષતા જોવાથી અભિમાન આવે. બીજાથી હું વિશેષ છું એવું માનીએ એટલે એ એક જાતનો ભેદ જ થયો ને, તો એ ભેદ જ આપણું અભિમાન વધારે છે. પોતાના કર્તવ્યને જોવાથી સ્વ અભિમાન થાય છે, તેને એવો ખટકો રહે કે હું સાધના કરી શકતો નહોતો, અથવા તો મારાથી કંઈક એવું કંઈક વિરુદ્ધ કામ થઈ જાય. તો અભિમાનની માણસ તો સાધના વિરુદ્ધ કામ કરી દેશે, પરંતુ સ્વાભિમાન થવાથી તેને સાધના વિરુદ્ધ નહીં જાય, એટલે કે એમાં આસુરીપણું નહીં આવે.
સ્વાભિમાની થવાથી તે સાત્વિક ગુણમાં જશે અને અભિમાન થવાથી રાજસિક તામસિક તરફ આપણે ધીરે ધીરે જતા રહીએ. એટલે અહીંયા ત્રીજો શ્લોક પૂરો થાય તો આપણે ચોથો આવતીકાલે લેવા. એટલું ઘણું. હરિઓમ.